નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગયા લેક્ચરમાં જે અર્થશાસ્ત્રની પરિભાષા મતલબ અર્થશાસ્ત્રમાં આલેખ અને આકૃતિ કેવી રીતે અને આલેખ અને આકૃતિ દ્વારા અર્થશાસ્ત્રમાં શા માટે જરૂરી છે એનો આપણે મિત્રો અભ્યાસ કર્યો હતો. ગયા લેક્ચરમાં આપણે આલેખ અને આકૃતિ એટલે શું અને આલેખ અને આકૃતિ વચ્ચેનો તફાવત આપણે સમજ્યા હતા મિત્રો. અને અર્થશાસ્ત્રમાં શા માટે આલેખ અને આકૃતિ જરૂરી છે અને બંને વચ્ચે શું તફાવત છે, આલેખમાં શું હોય છે અને આકૃતિમાં શું હોય છે, એ બંને વચ્ચેનો તફાવત આપણે સારી રીતે સમજ્યા હતા અને એને વધુ પણ સારી રીતે આપણે આગળ સમજીશું. આગળ એક વધારાનો ટોપિક આપણે જોઈએ, અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્વ. તો મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જે આપણે લાસ્ટ લેક્ચરમાં ભણ્યા હતા એ પણ મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે પ્રશ્ન હતો અને આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. બોર્ડની એક્ઝામને ધ્યાનમાં લઈને આ પ્રશ્ન 3 માર્ક્સમાં પૂછાવાની સંભાવના છે મિત્રો. તો આ લેક્ચર ખાસ કરીને ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, જેથી તમે વધારે સમજી શકો. આપણે ગયા લેક્ચરમાં જોયું હતું કે અર્થશાસ્ત્રમાં આલેખ અને આકૃતિ એટલે શું. હવે આપણે આ લેક્ચરમાં જોવાનું છે, આપણે એક પ્રશ્ન જોવાનો છે, અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્વ. શા માટે અથવા શા માટે જરૂરી છે અર્થશાસ્ત્ર અને આલેખ? અર્થશાસ્ત્રમાં આલેખ અને આકૃતિ શા માટે જરૂરી છે, જે અર્થશાસ્ત્રને કેવી રીતે મદદરૂપ થાય છે, એના વિશે આપણે આજે સમજવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. આપણે 1 બાય 1 ટોપિક પ્રમાણે જોતા જઈએ. જુઓ, મેં જે અર્થશાસ્ત્રની બુકમાં જે આપેલા છે એ એક લાઈનમાં કે બે લાઈનમાં જે એનો મહત્વ સમજાયેલું છે. અત્યારે મેં કીવર્ડ લખેલા છે મિત્રો, તો તમે કીવર્ડની મદદથી વધારે સમજી શકો અને યાદ રાખીને પરીક્ષામાં એ સારી રીતે લખી શકો એટલા માટે મેં અહીં કીવર્ડ લખ્યા છે મિત્રો, ધ્યાન રાખજો. તો પહેલું આપણે જોઈએ અર્થશાસ્ત્ર વિષય સરળ અને સ્પષ્ટ. હવે અર્થશાસ્ત્ર વિષય સરળ અને સ્પષ્ટ. તો મિત્રો, આલેખ અને આકૃતિની મદદથી ધ્યાન રાખજો ખાસ, આલેખ અને આકૃતિની મદદથી અર્થશાસ્ત્ર વિષય કેવો બને છે? સરળ અને સ્પષ્ટ બને છે. જે પણ જે સિદ્ધાંતો આપેલા છે અર્થશાસ્ત્રમાં, જે પણ નિયમો આપેલા છે, વિસ્તરણ અને સંકોચનની મદદથી જે આલેખ અને આકૃતિની મદદથી આપણે શોધી શકીએ છીએ. મતલબ એ અર્થશાસ્ત્ર વિષયને કેવો બનાવે છે? સરળ અને સ્પષ્ટ. અર્થશાસ્ત્રમાં કેટલાક સિદ્ધાંતો આપેલા છે, દાખલા તરીકે માંગનો નિયમ, પુરવઠાનો નિયમ, બજારમાં જે વસ્તુ થાય એનું સંકોચન અને વિસ્તરણ. આપણે મિત્રો ધોરણ 11 માં આ એક આકૃતિની મદદથી શીખ્યા છે. તો ધ્યાન રાખજો મિત્રો, શા માટે અર્થશાસ્ત્ર વિષય સરળ અને સ્પષ્ટ છે? તો આકૃતિ અને આલેખની મદદથી તમે અર્થશાસ્ત્રને કેવું બનાવી શકો છો? સરળ અને સ્પષ્ટ બનાવી શકો. અઘરામાં અઘરી માહિતી તમે હોય, અઘરામાં અઘરી માહિતી, અટપટા આંકડા આપેલા હોય, એવા વિશાળ આંકડા આપેલા હોય જેને તમે આકૃતિ કે આલેખની મદદથી એને સામાન્ય લોકો સરળતાથી સમજી શકે, એટલા માટે આ આકૃતિ અને આલેખ જરૂરી છે. અને એટલા માટે મિત્રો અર્થશાસ્ત્ર વિષય સરળ અને સ્પષ્ટ બનાવે છે. કોની મદદથી? આકૃતિ અને આલેખની મદદથી. તો મિત્રો, આ એક ફાયદો છે. તો આકૃતિની મદદથી અર્થશાસ્ત્ર કેવું બને છે? તો આકૃતિની મદદથી અર્થશાસ્ત્ર એ સરળ અને સ્પષ્ટ બને છે અને આકૃતિ કે આલેખની મદદથી એને સહેલાઈથી સારી રીતે સમજાવી શકે છે. તો મિત્રો, આ એક એનું પહેલું મહત્વ છે, પહેલો ફાયદો છે મિત્રો, ધ્યાન રાખજો ખાસ. હવે આપણે બીજા ઉપર જઈએ. બીજું શું આપેલું છે? વલણો કે પરિસ્થિતિ. હવે તો મિત્રો, અર્થશાસ્ત્રમાં જે વલણો હોય અથવા જે પરિસ્થિતિ ઊભી થઈ હોય એને મિત્રો આપણે આલેખ અને આકૃતિની મદદથી સમજાવી શકીએ છીએ. તો ધ્યાન રાખજો ખાસ, વલણો અને પરિસ્થિતિ કેવી રીતે? દાખલા તરીકે કોઈ જે પરિસ્થિતિ આપેલી છે, દાખલા તરીકે 1921 માં ભારતની વસ્તી કેટલી હતી અને અત્યારે 2011 માં ભારતની વસ્તી કેટલી છે? અને 2011 માં 1921 માં ભારતની વસ્તી કેટલી છે હતી અને 2011 માં ભારતની વસ્તી કેટલી છે? તો મિત્રો, આ વધારો, આ પરિસ્થિતિમાં ફેરફાર થયો કહેવાય. તો જે આ પણ ફેરફાર થયો છે, આ જે વલણો છે મતલબ વધારો ઘટાડો. 1921 ની સાપેક્ષમાં 2011 ની વસ્તીમાં વધારો થયો છે કે ઘટાડો થયો છે મિત્રો? તો તમે કોની મદદથી સમજી શકો છો? તો મિત્રો, આલેખ અને આકૃતિની મદદથી આ વધારે સમજી શકો છો. કોઈ ડાયાગ્રામ દોર્યો હોય, ધ્યાન રાખજો મિત્રો. હું વસ્તી બતાવું છું અને વર્ષ બતાવું છું, તો તમે સારી રીતે સમજી શકો છો. આ વસ્તી આપેલી છે અને વર્ષ આપેલું છે. તો મિત્રો, ધ્યાન રાખજો.
તમે જોઈ શકો છો આલેખની અંદર શું થાય છે, ધીમે ધીમે વસ્તીનામાં વધારો જે આલેખ આપેલો છે એ ક્યાં જાય છે, ઉપર જાય છે. મતલબ આના વર્ણનમાં શું થાય છે, અર્થશાસ્ત્રમાં તમે વસ્તી કેવી રીતે બતાવી શકો, આકૃતિ અને આલેખની મદદથી. તો સ્તંભાકૃતિથી તમે એ આલેખની મદદથી સમજાવી શકો છો અને એ સામાન્ય પ્રજા પણ ધીમે ધીમે સમજી શકે છે કે મિત્રો આ વર્ષના આધારે અને વસ્તીના આધારે શું થાય છે, વધારો થતો જાય છે. ધ્યાન રાખજો મિત્રો, ખબર પડી શકે છે જો એ ભૂલ થાય છે, સોરી અહીં વર્ષ આવશે અને મિત્રો અહીં વસ્તી આવશે. આ એક ભૂલ થાય છે મિત્રો, ધ્યાન રાખજો. તો આપણે વર્ષ આપેલા છે, આ વર્ષ કોઈ બી આપેલા હશે, 2011 હોય, 2012 હોય, 2013 હોય, 2014 હોય. આ મિત્રો વસ્તી આપેલી છે, દાખલા તરીકે લાખમાં આપેલી હોય કે કરોડમાં આપેલી હોય. તો મિત્રો તમે સમજી શકો છો કે વસ્તી વર્ષ પ્રમાણે જેમ વર્ષ વધતા જાય છે એમ વસ્તીમાં પણ વધારો થતો જાય છે. તો મિત્રો એક આ વલણ છે જે અર્થશાસ્ત્રમાં પરિસ્થિતિને આધીન જે વલણમાં ફેરફાર થાય, વધારો કે ઘટાડો થાય, એને તમે આકૃતિ અને આલેખની મદદથી સહેલાઈથી સમજાવી શકો છો મિત્રો. તો આ અર્થશાસ્ત્રમાં જે વલણો આપેલા છે એ તમે આકૃતિ અને આલેખની મદદથી સારી રીતે સમજાવી શકો છો. ત્રીજા નંબરનો પોઈન્ટ છે આપણો અર્થતંત્રમાં ફેરફાર. જે પણ અર્થતંત્રમાં ફેરફારો થાય, તમને મિત્રો મેં આર્થિક ઘટના કીધી હતી મિત્રો. દાખલા તરીકે વસ્તી છે, ગરીબી છે, બેરોજગારી છે, જન્મ દર છે, મૃત્યુ દર છે. તો મિત્રો આ શું થાય છે, આ અર્થતંત્રમાં ફેરફારો થાય છે. તો મારે આ અર્થતંત્રના ફેરફારોને સમજાવવા હોય તો હું કેવી રીતે સમજાવી શકું છું, સામાન્ય પ્રજાને કેવી રીતે સમજી શકે, તો મિત્રો આકૃતિ અને આલેખની મદદથી જે પણ અર્થતંત્રમાં ફેરફારો થાય છે એ સારી રીતે સમજી શકે છે. તો ધ્યાન રાખજો, અર્થતંત્રના ફેરફારો, દાખલા તરીકે કોઈ વસ્તી હોય, દાખલા તરીકે કોઈ ગ્રાહક હોય તો ગ્રાહકની પસંદગી શું થાય, ગ્રાહકની પસંદગીમાં ફેરફાર થાય છે. ગ્રાહકના જીવન ધોરણમાં પણ ફેરફાર થાય છે. ગ્રાહકની જે આવક છે એમાં પણ ફેરફાર થાય છે. એના કારણે શું થાય છે મિત્રો, અર્થતંત્રમાં પણ ફેરફારો થાય છે. એના કારણે શું થાય છે, અર્થતંત્રમાં ફેરફારો થાય છે. તો મિત્રો જે ગ્રાહકની આવક છે, એની પસંદગી છે, એનું જીવન ધોરણ છે, એની વસ્તુ કરવાની જે પસંદગીની સક્ષમતા છે, એના કારણે શું થાય, અર્થતંત્રમાં ફેરફારો થાય છે. તો મિત્રો આકૃતિ અને આલેખની મદદથી તમે સારી રીતે જે પણ અર્થતંત્રમાં ફેરફારો થયા હોય એ આકૃતિ અને આલેખની મદદથી સહેલાઈથી સમજાવી શકો છો. તો મિત્રો આ માટે જરૂરી છે, આકૃતિ અને આલેખ શા માટે જરૂરી છે, આના માટે જરૂરી છે. તો મિત્રો તમે આકૃતિ અને આલેખની મદદથી જે પણ અર્થતંત્રમાં ફેરફારો થયા હોય એ સારી રીતે સમજાવી શકો છો. મેં તમને સમજાવ્યું એ પ્રમાણે ગ્રાહકની કોઈ પસંદગી હોય, આવક હોય, જીવન ધોરણ હોય, એમાં જે પણ ફેરફારો થાય, અથવા જન્મ દર, મૃત્યુ દરમાં પણ ફેરફારો થાય, તો કોની મદદથી સમજાવી શકો છો, મિત્રો આકૃતિ અને આલેખની મદદથી. નેક્સ્ટ પોઈન્ટ ઉપર જઈએ. નેક્સ્ટ પોઈન્ટ આપણો શું છે, સરખામણી. મિત્રો જેવું પણ તમને જે કીવર્ડ આપેલા છે એ ખાસ ધ્યાન રાખજો, અને કીવર્ડ તમને યાદ હશે તો તમે સારી રીતે લખી શકશો બોર્ડની એક્ઝામમાં. બરાબર. તો સરખામણી, તો મિત્રો સરખામણી બે રીતે થાય છે, એક સમયને આધારિત અને એક સ્થળ આધારિત. સરખામણી કેટલી રીતે થાય છે, બે રીતે, એક સમયને આધારિત અને બીજું સ્થળને આધારિત. તો મિત્રો સમયને આધારિત આપણે કોઈ સરખામણી કરવી હોય તો મેં તમને આગળ જે ઉદાહરણ આપ્યું છે એ મિત્રો અહીં પણ ઉદાહરણ આપીશ. દાખલા તરીકે ભારતની કોઈ વસ્તી હોય જે 1921 અને 2011 સમય આધારિત, ધ્યાન રાખજો 1921 માં ભારતની વસ્તી કેટલી હતી અને 2011 માં ભારતની વસ્તી કેટલી છે, એ સમયને આધારિત જે ફેરફાર થયા છે, સમયને આધારિત તમે એની સરખામણી કરી શકો છો. દાખલા તરીકે 1921 માં આટલી વસ્તી હતી, 2011 માં આટલી વસ્તી છે, તો 1921 ના સાપેક્ષમાં 2011 ની વસ્તીમાં શું થયો છે, વધારો થયો છે. તો મિત્રો આ જે સરખામણી તમે કરી છે એ સમય આધારિત સરખામણી કહેવાય. તો સરખામણી બે રીતે થાય છે, એક સમય આધારિત અને બીજી સ્થળ આધારિત. તો આ વસ્તીમાં વધારો તો મિત્રો સમય આધારિત તમે ઉદાહરણ આપી શકો છો. તો સમય આધારિત સરખામણી થઈ શકે છે, આકૃતિ અને આલેખની મદદથી સમય આધારિત સરખામણી થઈ શકે છે. દાખલા તરીકે 2010 1921 આપેલા છે અને 2011. તો મિત્રો આ શું થાય છે, 1921 થી લઈને 2011 સુધી શું થયું છે, સતત વસ્તીમાં વધારો થયો છે. તો તમે આ સરખામણી સમય આધારિત પણ કરી શકો છો. બીજી રીતે છે સ્થળ આધારિત. દાખલા તરીકે કોઈ આપણે ઉત્પાદન લઈએ, દાખલા ધારો કે ઘઉંનું ઉત્પાદન છે, આ ઉદાહરણ મારે સમજાવવું છે. તો ઘઉંનું ઉત્પાદન છે જે ભારતમાં કેટલું થાય છે અને ચીનમાં કેટલું થાય છે. ઘઉંનું ઉત્પાદન મિત્રો, ઘઉંનું ઉત્પાદન ભારત અને ચીનમાં.
તો મિત્રો આ ભારત દેશ અલગ છે અને ચીન પણ દેશ અલગ છે. તો મિત્રો આ સ્થળ કેવા છે? બંને અલગ અલગ છે. તો સ્થળ આધારિત પણ તમે સરખામણી કરી શકો છો. ભારતમાં ઘઉંનું ઉત્પાદન કેટલું થાય છે અને ચીનમાં ઘઉંનું ઉત્પાદન કેટલું થાય છે એ તમે આકૃતિ અને આલેખની મદદથી સારી રીતે સમજાવી શકો છો. તો મિત્રો સરખામણી તમે કેટલી રીતે કરી શકો? બે રીતે. સરખામણી બે રીતે થઈ શકે છે, સમય અને સ્થળ આધારિત. તો મિત્રો જે પણ અર્થતંત્રમાં ફેરફારો થાય એ તમે એની સરખામણી કેવી રીતે કરી શકો છો? બે રીતે, સમય અને સ્થળ આધારિત. નેક્સ્ટ ઉપર જઈએ. નેક્સ્ટ શું છે? સમય અને શક્તિનો બચાવ. તો મિત્રો ધ્યાન રાખજો કે અર્થશાસ્ત્રમાં જે પણ સિદ્ધાંતો આપેલા છે, જે પણ નિયમો આપેલા છે, એના કારણે શું થાય? આકૃતિ અને આલેખ દોરવાનો શું થાય છે? સમય વ્યય થાય છે. જે પણ સિદ્ધાંતો જેટલા વર્ષના આંકડા આપેલા છે એટલા વર્ષના તમારે શું કરવા પડે? સમજવા પડે. તો મિત્રો અહીં એવું નથી. તો આ સમય અને શક્તિનો શું થાય છે? આકૃતિ અને આલેખની મદદથી સમય અને શક્તિનો બચાવ થાય છે. તો મિત્રો કોનો બચાવ થાય છે? આકૃતિ અને આલેખ મદદથી કોનો બચાવ થાય છે? તો મિત્રો પહેલા જે દોરનાર હોય, આકૃતિ કે આલેખ દોરનાર હોય, અને બીજો કોણ છે? સમજનાર. આ બંને વ્યક્તિને આકૃતિ અને આલેખની મદદથી શું થાય છે? સમય અને શક્તિનો બચાવ થાય છે. તો મિત્રો દોરનાર જે છે એ આકૃતિ આલેખ ઝડપથી દોરી શકે છે, અને સમજનાર છે એ આકૃતિ અને આલેખની મદદથી ઝડપથી સમજી શકે છે. એટલા માટે શું થાય છે? દોરનાર અને સમજનારની શક્તિનો બચાવ થાય છે. તો એટલા માટે અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખ મહત્વનું છે. બરાબર છે મિત્રો? હવે આગળ જઈએ. ધ્યાન રાખજો, નેક્સ્ટ પોઈન્ટ છે આપણો અઘરા સિદ્ધાંત. હવે અઘરા સિદ્ધાંતો મિત્રો મતલબ અઘરા નિયમો. અર્થશાસ્ત્રમાં જે પણ નિયમો આપેલા છે, જે પણ સિદ્ધાંતો આપેલા છે, એમાં તો આપણે જોવા જઈએ તો પહેલો નિયમ કયો છે? આવો આપણે ભણી ચૂક્યા છીએ, માગનો નિયમ. માગનો નિયમ. બીજો છે પુરવઠાનો નિયમ. અને ત્રીજું બજારમાં વસ્તુની કિંમત નિર્ધારણ. હવે મિત્રો મારે આવા કોઈ અઘરા સિદ્ધાંતો સમજવા છે તો હું કેવી રીતે સમજીશ? તો માગનો નિયમમાં આપણે જોયું હતું મિત્રો, કેવી રીતે જોતા? જેમ અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત અને શું થાય? વસ્તુની માંગમાં શું થાય? વસ્તુની કિંમત વધે તો વસ્તુની માંગમાં ઘટાડો થાય, અને વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો વસ્તુની માંગમાં શું થાય? વધારો થાય. તો મિત્રો આ માંગનો નિયમ, જ્યારે અન્ય પરિબળો યથાવત રહે ત્યારે વસ્તુની કિંમત વધતા વસ્તુની માંગમાં ઘટાડો થાય છે. આ નિયમ આપેલો છે, આપણે સમજ્યા છીએ. કોની મદદથી? આપણે આલેખમાં સમજ્યા હતા. દાખલા તરીકે કેવો હોય? ધ્યાન રાખજો ખાસ, આ માગનો નિયમ. તો અઘરા સિદ્ધાંતો આકૃતિ અને આલેખની મદદથી આપણે સહેલાઈથી સમજી શકીએ છીએ. બીજા નંબરનો છે પુરવઠાનો નિયમ. પુરવઠાનો નિયમ એનાથી જસ્ટ વિરુદ્ધ છે. પુરવઠાનો નિયમ શું કહે છે? જ્યારે અન્ય પરિબળો યથાવત રહે ત્યારે વસ્તુની કિંમત વધતા પુરવઠામાં શું થાય? વધારો થાય. તો મિત્રો આ સીધો સંબંધ આપેલો છે. ત્યારે માગના નિયમમાં શું આપેલું છે? વ્યસ્ત સંબંધ છે, અને પુરવઠાના નિયમમાં સીધો સંબંધ છે. અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત વધતા પુરવઠામાં શું થાય? વધારો થાય, અને વસ્તુની કિંમત ઘટતા પુરવઠામાં શું થાય? ઘટાડો થાય. બરાબર છે? તો હવે આ પુરવઠાનો, હવે બજારમાં વસ્તુની કિંમતનું નિર્ધારણ. વસ્તુની કિંમતનું નિર્ધારણ કેવી રીતે? દાખલા તરીકે માંગને અને પુરવઠાને ધ્યાનમાં લઈને વસ્તુની કિંમત નક્કી કરવામાં આવે છે. વસ્તુની માંગ રેખાનો ઢાળ કેવો હોય? ઋણમાં હોય. માંગ રેખાનો ઢાળ કેવો હોય? ઋણમાં હોય. ધ્યાન રાખજો આ ખાસ. દાખલા તરીકે મારે વસ્તુની કિંમતનું નિર્ધારણ કરવું છે તો પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલે આ વસ્તુની કિંમતનું નિર્ધારણ શેના આધારે કર્યું છે? તો માંગ અને પુરવઠાના આધારે. તો માંગ અને પુરવઠાના આધારે મિત્રો અહીં સમજી શકીએ છીએ અહીં જે કિંમત આપેલી છે હોય તો એ વસ્તુની કિંમત નિર્ધારિત થાય છે. તો મિત્રો આ અઘરા સિદ્ધાંતો છે બજારમાં વસ્તુની કિંમતનું નિર્ધારણ. તો તમે માંગ અને પુરવઠાને આધારે લઈ તમે વસ્તુની કિંમતનું નિર્ધારણ કરી શકો છો. આવું કોણે કીધું છે? આલ્ફ્રેડ માર્શલ. તો મિત્રો ધ્યાન રાખજો, આપણે આજે અહીં આકૃતિ અને આલેખનું મહત્વ સમજ્યા છીએ. એકવાર રિપીટ લઈએ. પહેલા શું કહે છે? અર્થશાસ્ત્ર વિષય સરળ અને સ્પષ્ટ છે. મેં તમને સમજાવ્યું એ પ્રમાણે રીતે. જે માગનો નિયમ, ઘણા બધા અઘરા સિદ્ધાંતો આપેલા હોય છે. નિયમને સમજવા માટે આપણે શું કરવું પડે છે? આકૃતિ અને આલેખની મદદ લેવી પડે છે, અને આકૃતિ અને આલેખની મદદથી આપણે સારી રીતે સમજી શકીએ છીએ. બીજા નંબરમાં છે વલણો અને પરિસ્થિતિ. મેં તમને શીખવાડ્યું એ પ્રમાણે ગ્રાહકની આવકમાં પણ ફેરફાર થાય છે, ગ્રાહકના જીવન ધોરણમાં પણ ફેરફાર થાય છે. એ ફેરફારને ધ્યાનમાં લઈને પરિસ્થિતિમાં શું થાય? વધારો ઘટાડો થતો રહે છે. ત્રીજા નંબરમાં છે અર્થતંત્રમાં ફેરફારો.
તો અર્થતંત્રમાં ફેરફારો મેં તમને શીખવાડ્યું પ્રમાણે ગરીબી, બેરોજગારી, જન્મદર અને મૃત્યુ દર, બધું અર્થતંત્ર, સામાજિક ઘટના, આર્થિક ઘટના મેં તમને કીધેલી છે. તો આમાં પણ ફેરફારો થતા રહે છે. એ ફેરફારો કેવી રીતે બતાવશું? આકૃતિ અને આલેખની મદદથી. ચોથા નંબરમાં છે સરખામણી. તો સરખામણી બે રીતે થાય છે, સમય અને સ્થળ આધારિત. તમે સમય અને સ્થળ આધારિત સરખામણી કરી એકબીજા વસ્તુ જે પણ હોય એ તમે સમજી શકો છો મિત્રો. ચોથા નંબરમાં છે, પાંચમા નંબરમાં છે સમય અને શક્તિનો બચાવ. સમય અને શક્તિનો બચાવ. તો મિત્રો સમય અને શક્તિનો બચાવ કરી શકો છો. કોનો બચાવ કરી શકાય? તો દોરનાર અને સમજનાર એ વ્યક્તિ હોય એનો તમે સમય અને શક્તિ બચાવી શકો છો. કોના મદદથી? તો આકૃતિ અને આલેખની મદદથી. આગળ છે અઘરા સિદ્ધાંતો. અઘરા સિદ્ધાંતો મેં તમને શીખવ્યું પ્રમાણે માગનો નિયમ, પુરવઠાનો નિયમ અને વસ્તુની કિંમત નિર્ધારણ કોની મદદથી થઈ શકે? આકૃતિ અને આલેખની મદદથી. તો મિત્રો આપણે આજે આ પ્રશ્ન જોયો છે, આકૃતિ અને આલેખનું મહત્વ. તો મિત્રો આ બોર્ડની એક્ઝામને ધ્યાનમાં રાખીને 3 માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ શકે છે. આ 6 એ 6 પોઈન્ટ તમારે લખવા પડે. જો 3 માર્ક્સ પૂરેપૂરા લેવા હોય તો 6 એ 6 પોઈન્ટ લખવા પડે. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો. આજે અંદર 1-2 લાઈનમાં આપેલું છે બુકમાં, એને મેં કીવર્ડમાં ફેરવ્યા છે. આ કીવર્ડ ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો આજના લેક્ચરમાં બસ આટલું જ. હવે આપણે આગળ શું જોવાનું છે? આકૃતિ અને આલેખ દોરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એ મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ધન્યવાદ.